हेलो स्टूडेंट्स, चैप्टर वन लैक्चर टू। आने पहला लैक्चर में आप साइंस शब्द ना उद्भव, एनो अर्थ, फिजिक्स शब्द ना अर्थ और भौतिक विज्ञान शू है एना विषय की महिति मेळवी। हवे आ लैक्चर की अंदर भौतिक विज्ञान कार्यक्षेत्र अने भौतिक विज्ञान टेक्नोलॉजी अने समाज वच्चे संबंध विषे आप बात करीशुं। तो भौतिक विज्ञान कार्यक्षेत्र में मूलभूत बे प्रभाव क्षेत्रों, एक क्षेत्र स्थूल है बीजु क्षेत्र सूक्ष्म। स्थूल प्रभाव क्षेत्र में पृथ्वी पर तथा खगोड़ीय स्तर की घटनाओं समावेश थाय छे। जे स्थूल क्षेत्र है आ क्षेत्र की अंदर पृथ्वी पर तथा खगोड़ीय स्तर की घटनाओं समावेश थाय छे। त्यारे सूक्ष्म प्रभाव क्षेत्र में परमाणविक, आणविक और न्यूक्लियर घटनाओं समावेश थाय छे। तो फिजिक्स बे प्रकारना छे। एक छे क्लासिकल फिजिक्स, जेने आपणे कहीए छे प्रचलित भौतिक विज्ञान, अने बीजू छे क्वांटम फिजिक्स। फरी कहूँ छूँ कि फिजिक्स ना बे प्रकार छे, एक क्लासिकल फिजिक्स जेने गुजराती में कहेवामां प्रचलित भौतिक विज्ञान, अने बीजू छे क्वांटम फिजिक्स जेने गुजराती में आपणे क्वांटम फिजिक्स ज कहीए छे। लगभग आपणे बंने प्रकारना फिजिक्स भणवाना आवशे। तो एमाथी जे क्लासिकल फिजिक्स छे, ए क्लासिकल फिजिक्स नी अंदर स्थूल घटनाओनो अभ्यास करवामां आवे छे, अने जे क्वांटम फिजिक्स छे ए क्वांटम फिजिक्स नी अंदर सूक्ष्म घटनाओनो अभ्यास करवामां आवे छे। एटले आ बंने प्रकारनी घटनाओ आपणे वर्ष दरमियान भणवानी छे। क्लासिकल नी अंदर आपणे स्थूल घटनाओनो अभ्यास करीशुं अने क्वांटम फिजिक्स नी अंदर सूक्ष्म घटनाओनो अभ्यास करवामां आवे छे। तो बात करिए आपणे प्रचलित भौतिक विज्ञान एटले क्लासिकल फिजिक्स, एमां कई कई घटनाओनो अभ्यास थाय छे। तो एनी अंदर यंत्रशास्त्र छे, इलेक्ट्रोडायनेमिक्स छे, प्रकाशशास्त्र छे, थर्मोडायनेमिक्स छे, खगोळशास्त्र छे, प्रकाशशास्त्र छे, वगैरह वगैरह घटनाओनो अभ्यास क्लासिकल फिजिक्सनी अंदर करवामां आवे छे। तो जोईए पहली जे शाखा छे भौतिक विज्ञाननी, जेने आपणे मिकेनिक्स गुजरातीमां कहीए छे यंत्रशास्त्र। आ शाखामां कई कई घटनाओ, कया कया नियमों, कई कई वस्तुओनो अभ्यास करवामां आवे छे। तो न्यूटननी गतिना नियमों, गुरुत्वाकर्षणना नियमों, कणोनी गति, दृढ़ तथा विरूपणशील पदार्थनी गति, कणोना व्यापक तंत्र साथे संकळायेल गतिनो अभ्यास, जेट द्वारा एटले रॉकेट द्वारा बहार निकलता वायु वडे रॉकेटनुं आगळ वधवुं, हवामां प्रसरता ध्वनि तरंगो अथवा पाणी परना तरंगो वगैरे यंत्र शास्त्र संबंधित समस्याओनो अभ्यास आ शाखामां करवामां आवे छे। तो आ जे भौतिक विज्ञाननी शाखा छे एना पर आधारित चेप्टरो कया छे? तो आपणुं ત્રીજું ચેપ્ટર સૂર્યકપત પર ગતિ, ચોથું ચેપ્ટર સમતલમાં ગતિ, પાંચમું ચેપ્ટર ગતિના નિયમો, છઠ્ઠું ચેપ્ટર કાર્ય ઉર્જા પાવર, સાતમું ચેપ્ટર ચાક ગતિ, આઠમું ચેપ્ટર ગુરુત્વાકર્ષણ પણ લઈ લઈએ। તો જેમાં જે ટોપિક આપણે ભણવાના છે એ બધા જ ટોપિકને અનુલક્ષીને જે શાખા છે એ શાખાને આપણે કહીએ છીએ મિકેનિક્સ। ઓકે, તો બીજી શાખા જોઈએ આપણે ઇલેક્ટ્રોડાયનેમિક્સ। તો આની અંદર આપણે કઈ કઈ વસ્તુનો અભ્યાસ કરીશું? વિદ્યુત ભાર અને ચુંબકીય પદાર્થ સાથે સંકળાયેલ, વિદ્યુત ભાર અને ચુંબકીય પદાર્થ સાથે સંકળાયેલ વિદ્યુત અને ચુંબકીય ઘટનાઓનો અભ્યાસ ઇલેક્ટ્રોડાયનેમિક્સમાં કરવામાં આવશે, જે આપણે ધોરણ 12ની અંદર જોઈશું, જેમાં લગભગ 1-4 ચેપ્ટર, એમાં 1-3 ચેપ્ટર સ્થિર વિદ્યુતશાસ્ત્ર અને ત્રીજું ચોથું લઈ શકાય આપણે ઇલેક્ટ્રોડાયનેમિક્સની અંદર લઈ શકાય, જેમાં આપણે વિદ્યુત અને ચુંબકત્વનો અભ્યાસ કરીશું। એટલે આ શાખાનો અભ્યાસ આપણે ધોરણ 12ની અંદર કરીશું। આ ઉપરાંત ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત પ્રવાહધારિત સુવાહકની ગતિ, પ્રત્યાવર્તી વોલ્ટેજ માટે પરિપથની વર્તણૂક, એન્ટેનાની કાર્યપદ્ધતિ, આઇનોસ્પિયરમાં રેડિયો તરંગનું પ્રસરણ વગેરેનો અભ્યાસ ઇલેક્ટ્રોડાયનેમિક્સ નામની શાખામાં કરવામાં આવે છે, અને બધો જ અભ્યાસ આપણે ધોરણ 12ની અંદર કરવાનો છે, ખાસ યાદ રાખજો। ત્રીજી જે શાખા છે પ્રકાશશાસ્ત્ર, આ શાખાની અંદર પ્રકાશીય ઘટનાઓનો અભ્યાસ થાય છે,
જે તમે ધોરણ 10ની અંદર ભણીને આવેલા છો, કંઈક કિરણ પ્રકાશ શાસ્ત્ર અને પ્રકાશી ઉપકરણો નામનું જે ચેપ્ટર આવતું હતું, એવું જ ચેપ્ટર ધોરણ 12ની અંદર આપણે ભણવાનું છે. આ ઉપરાંત આ શાખાની અંદર માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપની કાર્યપદ્ધતિ, પાતળી ફિલ્મ જેને આપણે કપોટી વડે પ્રદર્શિત રંગોનો અભ્યાસ પણ થાય છે. ફિલ્મ અથવા કપોટી કોને કહેવાય? તો પાણીની અંદર આપણે સાબુ અથવા પાવડર નાખીએ અને પાણીને હલાવીએ એટલે પાણીની અંદર જે ફીણા થાય એ ફીણાને આપણે કપોટી અથવા ફિલ્મ કહી શકીએ છીએ. ઓકે, તો પ્રકાશશાસ્ત્રની અંદર આપણે જોયું કે પ્રકાશીય ઘટનાઓનો અભ્યાસ કરવામાં આવે છે. આ ઉપરાંત માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપની કાર્યપદ્ધતિ, એની સિવાય પાતળી ફિલ્મ વડે પ્રદર્શિત રંગોનો અભ્યાસ કરવામાં આવે છે. એ ફિલ્મમાં આપણે કેટલીક વાર જોતા હોય તો આપણને પેલી જાનીવાલી પીનારા જેવા આપણને રંગો જોવા મળતા હોય છે, તો વગેરેનો અભ્યાસ આપણે ઓપ્ટિક્સ એટલે કે પ્રકાશશાસ્ત્રની અંદર કરીશું. ત્યારબાદ શાખા આવે છે થર્મોડાયનેમિક્સ. થર્મોડાયનેમિક્સ આપણે ધોરણ 11ની અંદર જ ભણવાનું છે. લગભગ આપણો ચેપ્ટર નંબર 12 એ થર્મોડાયનેમિક્સ છે, જેની અંદર આપણે જોઈશું ઉષ્મા ઉર્જા, ઉર્જાના અન્ય સ્વરૂપમાં થતા રૂપાંતરણો, આંતરિક ઉર્જા, એન્ટ્રોપી, બાહ્ય કાર્ય, ઉષ્માની આપલે દ્વારા થતા તંત્રના તાપમાન વગેરેનો અભ્યાસ આપણે થર્મોડાયનેમિક્સની અંદર કરીશું. આ ઉપરાંત ઉષ્મા એન્જિન, રેફ્રિજરેટરની કાર્યક્ષમતા, ભૌતિક અને રાસાયણિક પ્રક્રિયાની દિશા વગેરેનો અભ્યાસ પણ આપણે થર્મોડાયનેમિક્સની અંદર કરીશું. ચેપ્ટર નંબર 12 છે. તો ક્લાસિકલ ફિઝિક્સ, જેમાં આપણે સ્થૂળ ઘટનાઓનો અભ્યાસ કરવાના છે, એની અંદર આપણે મિકેનિક્સ છે, ઇલેક્ટ્રોડાયનેમિક્સ છે, ઓપ્ટિક્સ છે, થર્મોડાયનેમિક્સ છે વગેરે શાખાઓ આપણે જોઈશું અને આ શાખાઓની અંદર આપણે અલગ અલગ વસ્તુઓનો અભ્યાસ કરીશું. આ ઉપરાંત બીજી એક શાખા છે ખગોળશાસ્ત્ર, જેને આપણે એસ્ટ્રોનોમી તરીકે ઓળખીએ છીએ. આ શાખાની અંદર આપણે સૂર્ય અને તેના ગ્રહમંડળને લગતા અભ્યાસો કરીશું. આ ઉપરાંત તારા વિશ્વ અને તેના બંધારણો, તેમની વચ્ચેના લાખો કરોડો પ્રકાશ વર્ષના અંતરો, તેમના લાખો કરોડો કિલોગ્રામ દ્રવ્યના વિતરણો, તારા વિશ્વ વચ્ચેના અવકાશો, તેમજ વિશાળ ફલક પર આકાશગંગા અથવા સમગ્ર વિશ્વ સાથે સંકળાયેલ ખગોળીય ઘટનાનો અભ્યાસ આ શાખાની અંદર આપણે કરીશું. કદાચ તમારે ધોરણ 10ની અંદર બ્રહ્માંડ નામનું ચેપ્ટર, જેની અંદર આ બધી ઘટનાઓ અથવા આ બધા ટોપિકો વિશે તમે ભણીને આવેલા છો, જેને આપણે એસ્ટ્રોનોમી તરીકે ઓળખીએ છીએ. હવે એક શાખા રહી ક્વોન્ટમ મિકેનિક્સ. મેં તમને શરૂઆતમાં કીધું કે બે પ્રકારના ફિઝિક્સ, ક્લાસિકલ ફિઝિક્સ અને ક્વોન્ટમ ફિઝિક્સ, જેની અંદર આપણે પરમાણુ અને ન્યુક્લિયસના દ્રવ્યનું બંધારણ અને સંરચના તથા ઇલેક્ટ્રોન, પ્રોટોન અને બીજા પ્રાથમિક કણો, ઇલેક્ટ્રોન ઘણા બધા પ્રકારના કણો છે, ઇલેક્ટ્રોન છે, પ્રોટોન છે, પોઝિટ્રોન છે, ન્યુટ્રોન છે, ન્યુટ્રિનો છે, એન્ટી ન્યુટ્રિનો છે, તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને બીજા પ્રાથમિક કણો સાથેની તેમની આંતરક્રિયાઓ વગેરે સૂક્ષ્મ પ્રભાવ ક્ષેત્રોની ઘટનાઓનો અભ્યાસ ક્વોન્ટમ ફિઝિક્સની અંદર આપણે કરીશું. તો આ હતી આપણા બુકની અંદર ટોપિક નંબર 1.2ની વાત. હવે આપણે વાત કરીએ 1.3, ભૌતિક વિજ્ઞાન, ટેકનોલોજી અને સમાજ વચ્ચેનો સંબંધ. એટલે જુદી જુદી ટેકનોલોજીનો વિકાસ કઈ રીતે થયો? તો તમે અમુક બુકોની અંદર જેને વાંચવાનો શોખ હશે એમને વાંચેલું હશે કે ભાઈ વરાળ યંત્રની શોધ કઈ રીતે થઈ, વરાળ યંત્રની શોધ કોને કરી, ઉત્પ્લાવકતાનો સિદ્ધાંત કોને આપ્યો, એના પછી ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની શોધ કઈ રીતે થઈ, એક્સરે મશીનની શોધ કઈ રીતે થઈ, ન્યુટ્રોનની શોધ કોને કરી, ઇલેક્ટ્રોનની શોધ કોને કરી વગેરે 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 શોધો સેના આધારે કેવી રીતે કરવામાં આવી, આમાંથી કેટલાક વિદ્યાર્થીઓને ખબર હશે, કેટલાકને ખબર નહીં હોય. તો વાત કરીએ કે ભાઈ ઉષ્મા એન્જિનની કોઈ પ્રણાલીને સમજવા માટે, અને તેમાં સુધારા કરવાની જરૂરિયાતને કારણે ઉષ્મા ગતિશાસ્ત્ર વિષયનો ઉદ્ભવ થયો અને જેના પરિણામે વરાળ યંત્રની શોધના લીધે ઔદ્યોગિક ક્રાંતિ થઈ. સૌથી પહેલાં વરાળ યંત્ર સ્ટીમ એન્જિન હતા, ત્યારબાદ પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન. તો જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ઔદ્યોગિક ક્રાંતિ, નવી નવી શોધો થતી જઈ, ઔદ્યોગિક ક્રાંતિનો વિકાસ થતો ગયો. ત્યારબાદ 19મી સદીમાં શોધાયેલા વિદ્યુત અને ચુંબકત્વના મૂળભૂત નિયમોને આધારે વાયરલેસ કમ્યુનિકેશન ટેકનોલોજીનો વિકાસ થયો.
જે વિદ્યુત અને ચુંબકત્વના મૂળભૂત નિયમોના આધારે વાયરલેસ કમ્યુનિકેશન ટેકનોલોજીનો વિકાસ થયો. પહેલાંના તો સમયમાં તમે જુઓ તો આપણા ઘરે લેન્ડલાઇન ટેલિફોન હોય તો એનું આપણે દોરડું લેવું પડતું હતું, ઘણી બધી માથાકૂટ રહેતી હતી. પછી પેઝર આવ્યા, મોબાઈલ આવ્યા, તો આ બધું જે મોબાઈલ છે વાયરલેસ કમ્યુનિકેશન કહી શકાય. એની સિવાય તો અત્યારે ઘણી બધી કોમ્યુનિકેશન માટેના ઘણી બધી વસ્તુઓ અત્યારે આપણને ઉપલબ્ધ છે. વોટ્સઅપ છે, ફેસબુક છે, ટ્વિટર છે, ઘણી બધી વસ્તુઓ છે. તો આ બધું વાયરલેસ કમ્યુનિકેશન કહેવામાં આવે છે. જે સેને આભારી છે તો ઇલેક્ટ્રોડાયનેમિક્સને આભારી છે. આ ઉપરાંત 1938માં હાન અને મિટનરે ન્યુટ્રોનનો મારો ચલાવી યુરેનિયમના ન્યુક્લિયસના વિખંડનની ઘટના સુધી, જેના આધાર ન્યુક્લિયર પાવર રિએક્ટર અને ન્યુક્લિયર હથિયારો કાર્ય થાય છે. એટલે હાન અને મિટન નામના બે વૈજ્ઞાનિકે યુરેનિયમના ન્યુક્લિયસ પર ન્યુટ્રોનનો મારો કરી યુરેનિયમના વિખંડનની ઘટના શોધી, જેને આપણે ન્યુક્લિયર વિખંડન તરીકે ઓળખીએ છીએ. જે ન્યુક્લિયર વિખંડનના સિદ્ધાંત પર ન્યુક્લિયર પાવર રિએક્ટર કાર્ય કરે છે અને બીજા ઘણા બધા ન્યુક્લિયર હથિયારો આ સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. આ ઉપરાંત સિલિકોનની શોધના કારણે કમ્પ્યુટર ક્ષેત્રમાં ક્રાંતિ આવી. સિલિકોન ચીપ અત્યારે તમે જુઓ તો કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે એ બહુ જ નાના થઈ ગયા છે. એનું કારણ શું છે? સિલિકોન ચીપ છે, કાળા કલરની એક નાની ચીપ આવે, જેને કારણે ઇલેક્ટ્રોનિક ગેજેટની સાઇઝ ખૂબ જ નાની થઈ જાય છે. તો આમ સિલિકોન ચીપની શોધને કારણે કમ્પ્યુટર ક્ષેત્રમાં ક્રાંતિ આવી છે. આ ઉપરાંત વૈકલ્પિક ઉર્જાના સ્ત્રોતોના વિકાસમાં ભૌતિક વિજ્ઞાનનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહેલું છે. તો આ ટોપિકની અંદર ભૌતિક વિજ્ઞાન, ટેકનોલોજી અને સમાજ એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે એના વિશેની માહિતી આપી છે. જો તમને બુક જોયું હોય, ચેપ્ટર નંબર 1 જોયું હોય, તો બુકની અંદર તમને બે કોષ્ટક આપેલા છે જેમાં જુદા જુદા સાયન્ટિસ્ટના નામ આપેલા છે અને એ સાયન્ટિસ્ટે કઈ શોધ કરેલી છે અને એ સાયન્ટિસ્ટ કયા દેશના છે એના વિશેની તમને માહિતી આપેલી છે. જો કોઈ વિદ્યાર્થીને નવું જાણવું હોય અથવા જાણવાની ઈચ્છા હોય તો એમાં જે પણ બધા સાયન્ટિસ્ટ આપેલા છે એ સાયન્ટિસ્ટોએ કઈ કઈ શોધ કરેલી છે એના વિશેની બધી જ માહિતી તમને આપેલી છે, તો એ બુકની અંદર તમે જોઈ શકો છો. આ ઉપરાંત બીજું એક કોષ્ટક આપેલું છે જેની અંદર વરાળ યંત્ર છે, ન્યુક્લિયર રિએક્ટર છે, રેડિયો, ટેલિવિઝન, કમ્પ્યુટર, લેઝર, ઇલેક્ટ્રિક જનરેટર, એરોપ્લેન, સોનાર, ઓપ્ટિકલ ફાઇબર, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ, ફોટોસેલ વગેરે વસ્તુઓ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે એના વિશેની માહિતી તમને આપેલી છે. તો ખાસ દરેક વિદ્યાર્થીને વિનંતી કરું છું કે ચેપ્ટરની અંદર યાદ નથી રાખવાનું પણ એકવાર ખાલી વાંચવા માટે એ વાંચજો, એટલે તમને ખબર પડે કે જે તે શોધ કયા સાયન્ટિસ્ટે કરેલી છે. અને આપણે જે સાધનોનો રોજબરોજ ઉપયોગ કરીએ છીએ એ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે જેથી આપણને ખબર પડે. હવે આના પછીના લેક્ચરમાં આપણે 1.4 એટલે કુદરતના મૂળભૂત નિયમોની વાત કરીશું, જેમાં આપણે 4 મૂળભૂત નિયમો ભણીશું. ગુરુત્વાકર્ષી બળ, વિદ્યુત ચુંબકીય બળ, પ્રબળ ન્યુક્લિયર બળ, વીક ન્યુક્લિયર બળ, અને પછી ચેપ્ટરના એન્ડિંગમાં આપણે વાત કરીશું 4 નિયમોની. હવે ગુરુત્વાકર્ષી બળ છે, વિદ્યુત ચુંબકીય બળ છે, પ્રબળ ન્યુક્લિયર બળ છે, એની અંદર બુકમાં બહુ જ મર્યાદિત માહિતી આપેલી છે, પણ હું તમને એની જે ચર્ચા કરવાનો છું એની અંદર JEE નીટના લેવલની ચર્ચા હું આ બધા ટોપિકોની અંદર કરીશ. એટલે બુક સિવાય ઘણી બધી માહિતી તમને આપેલી હશે જે પરીક્ષામાં પૂછાવાની શક્યતા ઓછી છે, પણ કદાચ JEE અંદર પૂછી શકાય. તમને આપણી રૂટીન જે સ્કૂલની એક્ઝામ છે એમાં ના પૂછાય, પરંતુ JEE અંદર પૂછી શકાય. તો બને તો તમારે એને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે અને નોટની અંદર જે પણ વધારાની માહિતી તમને આપેલી હોય એ સરસ અક્ષરે લખી નાખવાની છે. પરીક્ષામાં તમને શું પૂછાશે? તો બુકની અંદર તમને જે આપેલું છે કે ભાઈ ગુરુત્વાકર્ષી બળ એટલે શું, એની લાક્ષણિકતાઓ શું હોય, વિદ્યુત ચુંબકીય બળ એટલે શું, એની લાક્ષણિકતા શું હોય, એની જ માહિતી તમને આપેલી છે અને એ જ આપણી પરીક્ષાઓમાં પૂછાતું હોય. તો મળીએ આપણે આવતા લેક્ચરની અંદર મૂળભૂત બળો અને એમાંય ગુરુત્વાકર્ષી બળ વિશે આપણે વાત કરીશું.